મારી ગોડી તને ગોતવા આવ્યો છું હું ગોમડેથી કઈ ગોડીને ગોતવા આયા છો? અલે તને જ ગોતું છું બીજી કોઈ નહીં ગોતું તો ગોડી દેખાવ છો એટલે ખેતરમાં કામ કરવાનું છે તમે ગોડીને ગોતવા જાવ ને આવા કપડા કેમ ઠઠાર્યા છે? આ ખેતરમાં પાણી વાળો જવું બૂટ ને બૂટ ઠઠારી છે ને ખેતરમાં નહીં જતા કોલેજની બહાર છોકરીઓને તાકવા માટે જ જાવ છો એટલે જ ગીત ગાયું એ ગોડી તને ગોતવા આવ્યો. ના ગઉ મારા ખેતરમાં પાણી વાળા બાપાએ બોલાવ્યો પાછા વળો બહુ આ બૂટ ને બૂટ પહેરીને જવાનું આ બાજુ આવો ગેરી તને ગોંડવા હેડ્યો અલે ગોતવા નહીં જતું પાણી વાળું મને બધી ખબર છે જોઈ બૂટ મે ચલા કે નહીં એ ગોરી પડતા મે કો કશી ના મેં જોયું છે પેલું ગીત. અલે હાલો ઝઘડો હે વેલા વેલા અલે કશી નહીં હાલ ગીત ગાતો તો એમાં ઝઘડો કરવા આવી જાય તને તો હાલ ગીત તો બધું ગાવાનું શોખ થાય હા અલે પાણી વાળવા જતો તો મૂકું ગાતો જોતા બીજું શું કરું પાણી વાળવા ગીતો ગામ ગોડી ને બધું શું કહેવાના આવે તમારે એટલે ગાવ ઉપર થોડીક વાર ટાઈમ જતો રે ટાઈમ કાઢવાના ટાઈમ તો કાઢવો જ પડે ના ના મને એમ કહેજો આ બૂટ પહેરીને કોણ પાણી કાઢવા જાય કોઈના વાળા અહીં ચોક જોવા જતા છે તમે જો આ લુગડો જો આ બૂટ જો આ પાણી વાળો બૂટ અલી બાપુ નહીં બૂટ પહેરીને પાણી વાળવા તમે મને શું કીધું તો ઓલા દિવસ ચા પીવા આવ્યા ત્યારે કે ભાભી લગન થાય પહેલા આ બાર કોલેજ ની બહાર જઈને બેસતો તો છોકરીઓને ફરતો હા તો હું જો પાણી વાળો હાલે એવા જો આ બૂટ પહેરીને કોણ જાય તું તાર મેલો આમ આવો હું સપન તારો નહીં જવા દે ગોળી સમજી રાખી તમે આ તો હું કરું હું કામ હતા કે આ બધા કપડા બદલી જાઓ બૂટ બૂટ કાઢીને જાઓ સ્લીપર આ પહેરી જાઓ પાવરો લે આ પાવરો લે લઈ લો હાથ ભાગી ગયા તમારા પાવરો મારા લે માટે જાઓ છો જવા દે ને કોઈને ગોતવા નહીં જતું તો બૂટ કાઢો ને પણ આ બૂટ ના કઢાય આ ભારે મેલે અમદાવાદ થી 800 રૂપિયાનો બૂટ લાયા પોણી કાઢવા માટે પહેરે તાન પાણીમાં જ પલાળવાના લે બસ આ પોણી પલાળવા માટે અપાયા હતા હે ને આમાં સોંદે આમાં જાવ ને હવે મોજા કેમ પહેરી રાખે આ મોજા તો રાખ 120 ના મોજા છે શિયાળાની ઠંડી નહીં ના નહીં તમને ઠંડી નહીં લાગતી તમારી ગણતરી મોણામાં નહીં થતી હવે તાર ઢોરમાં થાય હા તો એવા જ છો તમે ઢોર જેવા જ છો આ ખાવ તો સુધરતા નહીં વાગ તું હું દે કરું ખબર નહીં આ 3 વર્ષ થયા લગન 3 વર્ષ હજી ખબર નહીં પડી કે કેમ મને ખુશ રાખવી નહીં તારો ખુશ જ ચિંતા હોય લે ના ના હું એમ કહું છું કે મને એને લાઈન મૂકી દીધી છે એમાં તો જોર આવે છે પાણી વાળવા દો મને ખબર નહીં પડતી શું ઠંડી ચેટલી વાય પછી બૂટ ને મોજા તો પહેરવા જ પડે ને આ શું તમારા પગના તળિયે પણ ઠંડી વાય છે ઉપર તો તમે કઈ પહેર્યું નહીં સાલ બાદ તો ઓઢી નહીં અને પગમાં બૂટ ને મોજા બધું ઘાલી દેવું તમારી ઠંડી ખાલી એટલા એરિયામાં જ વળલી છે એરિયામાં જ હોય ઠંડી તો કેમ ત્યાં કઈ પાવડો લેવા છે ને પેશાબ મુદો જો પાવડો યાર પોડી ફે આ એવું મિલ્યો કે બોડું ફોડી નાખે એવું આ મિલ્યો ઘોડો માટે જ એવી રીતે મૂક્યું છે આ મારું ઘોડો માટે આવી રીતે કર્યું હાલે આ વાયર અંદર તો પેલો એક કામ કરો પાવડર મૂકો પેલો પાણી પાણી અત્યારે બંધ થઈ જાય પાણી ના થાય તો પેલો તમે પાણી સાફ કરીને જજો જરા પાણી વાળવા દેવ આ તો કપડા બદલીને જાઓ કપડા આઈને બદલું આઈને શું કામ છે કપડા બદલીને જાઓ અલે શિયાળાની ઠંડી ચાલે આ જો છે માણસ ઉભા રહો આખું ગામ ભેગું કરું તું અમે રેમાઈ રેવા દે ને નહીં ગમ ભેગું કરું આ આજે મારા રંગા ચડાબુ પણ કપડા બદલીને જવાનું તમને શું થાય કપડો પહેરી રાખો છે આ બે પહેરો જો ઠંડી ના હોય એટલા માટે ખબર ઉપર નહીં ઉતાર દો મારી અંદરની ટી-શર્ટ પહેરીને જાઓ અલે તાકે માઈ ના છે ખબર નહીં પડતી તને તમને શું શોખ છે મારો જીવ બળવાનો તો આને તો જીવ બાર ઉતારું આ એટલે જ કહું કે ઢોર જેવા થઈ ગયા છો આટલું ઝઘડું છું આટલું બોલું છું તો તમારે સુધારવા ના નહીં લેવું હજુ તો જીવ એમ નહીં કે ચલો બહેરું જેમાં ખુશ થતું હોય કપડા બદલી જાઓ તો આ ચલો કપડા બદલી ખુશ કરી દઈએ ભાઈ ના ડીલ કરવી છે હું તો આ જ કપડે જઈશ કેમ ત્યાં ગોપીઓને આજુબાજુ નચાવી છે તો કનૈયા બની જવું છે તમારે 500 ગોપીઓ ને બસંતી બની ડિસ્કો કરવી હા એટલે તમે આવા ઠઠોરા કરીને જાઓ છો હે તો હેડ જો તારો ભા ખડા તાપની જેવી મજૂરી થાય હા જાઓ પછી હું આવું છું બાપા હશે બાપાને જ કહેવા આવું છું કે જો આમ ના પાડી તો આવા કપડા પહેરીને જાઓ જાઓ હું આવું છું તમારી પાછળ જાઓ ના આવા ભટકાઈ જાય અને પછી આપણા વાત કાઢે બૈરું વેમીલું આ જો એમ થાય છે જો આ ઈંડા ને બીંડા કેવા થઈ જાય જોજો માથે ઈંડા આવી ગયા અને આ નેતે તો હુકાઈ ગયો આ પોણી ગાળવાનું કઈનું કીધું આ પકલાન પણ આ પકલો ઘેરથી બહાર નીકળે તો ને
આ પેલા બૈરાના ખોળામાં જઈને ચોક બેહી રહેશે એ નેકળવાનો નોમ જ નહીં લેતો ઘેરથી. પણ મારા હવે હું આ ગયડો થયો હવે મને હા ચડ હવે મારા પોણી પોણી વળે કોઈ ના વળે પણ મને ખબર પડે આ જોજો આ સુરત છે 10 વાગી ગયા આમ તડકો ચડવા થયો પણ હજુ દી આના ઘરમાં બહાર નીકળવાનું મન જ નહીં થતું. આ ઈંડા હુકાઈ જાય તો અમે કમોની તો અમે આ એને પહેણાઈને જ મેં તો ભૂલ કરી હ. કેટલા રેલે આ શિખર 10 વાગવા થયા હજુ દી આવ્યો જ નહીં. બાપા આવી ગયો તું ઓહો એટલે ઘેર આમ કોઈ પેલું એ કરવાનું તું રોધવારે તું ખું હા હું પેલી માથું ખાઈ જાય એટલે માથું ખાઈ જાય પણ તને ના ખબર પડે કે આ સુરત જોજો આમ તડકો ચડ્યો તો ખેતરમાં પોણી પોણી વાળવાનું તો તને ખબર ના પડે કે હું વહેલો જાઉં. એટલે આઈને તો અડધી બાપા ને ખરખી કરી આ ને ખરખી કરી એમ તો હા. આ મને હા ચડે ને કે હું ચીટલું હોત કરી દો તમને. શાંતિ ને હા ભાઈ કેટલા હેડ્યો આ ગામમાં જવું એવું હે? એટલે આ અમારા 10 વાગે ને હવે પોણી આવે હમણાં બપોરે બગડી ગયો બહુ આ એના લક્ષણ જેવો દેખાઈ આવ્યું મને. ના તો કોલેજ આગળ જઈને બેહી રહી ઠઠારા કરી ભાઈબંધો આગળ જઈને કોમ નહીં કરતો નહીં કોલેજો ને બોલેજો અરે બાપા ચરાવું હું આ બધા ખબર નહીં પડતી હાચો હાચો કોને જાણે હુટક્યું મિલી મિલી ભણાવતો ને તાર ના જતું ને તારે એમને જઈ જઈને બેહી રહે. ઓ ભાઈબંધો આગળ જઈને ઠઠારા ઓવા. બઠા કરી જલસા કરી અને કોલેજ બોલેજ ઈ કણ બાપ જઈને બેહી ના ખેતી રહેતો. કરી મરી જાય હોય એ બચારો. ભાઈ તું જા ને યાર ચરાયો કન આ મારા બાપાને મગજ નહીં તું જજી અલે કોક હા, કહેતો તો હોય ને જો, હારું જ તમારે કહેતું આ હોય. તો હમણાં ફોટામાં પાવડો મેલું સમાજમાં નામ રોશન કરે પછી વાત બાપાને સાચી હે જોજો. પણ અત્યારના છોકરા છે બગડી જોય આપણે આવી રીતે રખડ રખડ કરું ને તું. બાપો બચારો મજૂરી કરી કરી મરી જાય હોય તાર. અને છોકરાઓ આમ ઠઠારા બઠાડીને ફરી ના આગળ કોલેજ આગળ બેહી રહી હોત તું. કાળિયા તું તારું વિચાર ન જાને શરમ નહીં આવતી આમ હોત કર હોત કર. આટલો આમ કઈડો બાપને થયો, મૂળો. ખબર નહીં શંકર પડતી ખબર પડતી નહીં એક તું તો આવું ને આવું કરે ને એટલે જ તને કોઈ બૈરું નહીં લઈ આવતું બાપો તમે બચારો રિયાલીને મજૂરી ભૂલ કરી કરી કરીને ખેતરમાં મરી જાય હે. કોક કહેતું હોય ને હારું જ કહેતું હોય. અને આગળ બહુ કોલેજ આગળ જઈને અલે બેહી બાપા, જવા રહી દે સિગરેટો યાર. બિગરેટો પીવી ચા અલે પીવી હા. સિગરેટ બિગરેટ પીએ? અલે નહીં પીતો હા? બાપુજી. આમ કોમ કર. હા. હાચવજો નામ બગાડીને તમારા સમાજમાં એટલે જાને કે હમણાં ફોટામાં પાવડો મેલું ખબર એવો નહીં લક્ષણ પડતી? કરતો એમ. હા કહેતું આમ. અલે બાપા એ તો ચરાવી તમે હું યાર આજે એ મને ખબર જ તમે ઘેર નહીં રહેતા ના કોમ બોમ કરવા નહીં આવતા ઈ ના. આ બૈરું નહીં લઈ આલ્યું હારું આમ રૂપસુંદરી જેવું તો ચોઈ નાહી જવાના આવે ઘડીએ ને એ તળિયે. હારું લઈ આલી હિંમત તને મારતો વખો તો પેલા તું જોવા જતો હા. કહેતો તો હારી બચારી ભોળી હે. હવે ખબર પડી ભોળી અલે હે કે પણ નકરી. ઘોડી હતી પણ વેમીલી નીકળી હવે જોઈ ને મારકોની ગાય જેવી નીકળી ને તાણ અત્યારે વેલા વેલા જ કજ્જો કર્યો એ કજ્જો જ તાણ તાણ હમણાં હું હાલ ઘેર તો મારા ઉપર જ કજ્જો કરે હમણાં કે આવી ગયા વેલા વેલા ઘેર એમ જ કોઈ આ તો મને. જોકતા ને તાણ. ખબર પડે તમને હું તો- લાયા હું તો હોતી પાછું નહીં હા. પડ્યું તને ખબર આ હે? તે જો તાણ આ ભૂરિયો હા. આખા ગામમાં નોમ ભૂરો ભલે ને બાયડી ગમે જેવી આમ સી જેવી રહે ને તો એને આમ બિહાર દે એવો ભૂરિયો હે. એ તો આ માર- તારો ભા હે? માર માં હતી ને રેત તમને તો ધોકાવતી એ તો હેડો. એ તાર માં આવી લાવે મરી જઈ આવું કોમ કર્યો ને હારું તો અત્યારે કેટલાય આગળ જવા અરે આ કે હારું બૈરું હારું બુડા ખોટા મને 5 લાખ રૂપિયા ખર્ચાઈ દીધા આ કોમ કરે જલ્દી યાર પોણી આવે માર માવન તો તમારે મારી મારીને તળિયો તો નાખે તમને ખબર પડે આમ લગાર વહેલા બંધ રાખો તો આમ કોમ હારું થાય હા તમે જજો તાન અને જો પેલો ચા બનાવ્યો ઘેર પડ્યો જો હા ચડી ગયું બોલી બોલીને તો ઓહ. તાણે આ આ પહેલા લોકોની જેવું વાતોમાં આવો ને એટલે જ આ ડખા થઈ પણ આપણે કોકને ના પેલા એ ધતંગે ચડાઈ ઈ કણ બેહી રહેવા ના જવાય ઓય ખેતરમાં આઈને કોમ કરે ને તો પેલું દેવું પૂરું થાય આપણે કે પૈણા એમને નહીં પૈણ્યા કોઈ આ ઈટાળા ઉલાડી નહીં પૈણ્યા આ પૈસા તમે ઉલાડે. જોને હા? જોને પેલી ચાલ લેવા મોકલો ને. એ ચાલ લેવા એ ને તારે તાણ તું શું કરતો હતો તારે ધધેરી નો લઈને ના આવે એટલે એ તો વેમાં છે. હારો થઈને કોઈ મારે એમ કેવાય કે હેડ તું ચાલ લેવા તારે લઈને જો, આવવું જો પડે ચા બનાવેલી એ હું પીવું ચા તું બોલે જા તાર તું અત્યારે કર્યું કરતો હતો એ તમે મોકલજો મારા તો નહીં આવતી મને તો નહીં ગોઠતી ફોન કરે તો હશે ચાલે હું પેલા સીધા જોઈ આવું ગાયો બાયો ના આવી હોય પણ મારો ફોન ત્યાં જ પડ્યો તો વાત નહીં. પેલા સીધું જુઓ એટલે આ ચા લઈને ના 10 વાગે ખબર ના પડી તને કે લેતા બાપા ઓલે ચા લઈને જાઉં એટલે પણ ચાલ તમે પીતા જાઓ ને પેલા શેતમ પાણી આવો તો એમાં વાગ્યું કે હું મોટું મારીને આવું ચા બાપા આવું જલ્દી વાત કર આપણે ફોન કરશે આ મારો બાપો છે ને એ બધું મગજની મેથી મારા એવો કંટાળ્યો ને બાપા એ આ ઘેર ખેતીનું કરાવો લ્યો હવે નોકરી કરવાની જગ્યાએ આ ખેતીનું કરવાનું કે નોકરી કરવાની નોકરીથી ઘેર આવીએ તો ખેતી કરવાની ના ના મારે આજે પાછળ એમની પાછળ છેડા મારવા જવું પડશે શી ખબર આ સુધરશે ક્યારે મારો માણસ હમણાં લખાણા છે આ તો હું એમનો ભાંડો ને ભોળું બંને ફોડીને જ રહીશ લે હેડ તો પકડ તા કાકા ખેતરમાં ગયા છે ને કોકને ગોતવા માટે ગોતું ગોળી હા તને
ગોતવા હેડ્યો કરીને ગોતવા ખબર નહીં કોને ખેતરમાં ગોતવા ગયા છે. આજે આપણે જઈએ કે કોને ગોતી ગયા છે, આપણે ગોતીએ જોડે જોડે. એમની મદદ કરાવીએ તારા કાકાની. મદદ તો કરાવી જ પડે. હા, ગોતામણી એમની કાઢીએ બધી બાર. લે કેને ગોતવા હેલ્યા? આના કાકાની ગોરીને ગોતવા હેડ્યા. એ તો અમને કોક ચોરી ચોરી બેહા હતા. ના હોય હા તો બેહા હતા અમે. બેઠા હાથી હતો. એ વાતો કરતા હતા. પ્રકાશ કાકાની વાત કરો. હા. ઓહો, એ તો દરરોજ છોડી જોઈ બે રે આજનું વાત હે? દરરોજ બે તમે ઉભા રાખો તમે હતા. વાળું રાખો. ના ના સાચું કોને હા તો એ બેહા ને આમ તૈયાર થઈને જ જાય. ના 3 જણા કો તો જુઠ્ઠું તો ના જ બોલતા હોય. સાચું જ ઉભા હશે. રાખો બગડી ના જાય. એક ખાલી મોનું જ ગાડીને જતો રહે હવે. એ કેટલા વાગે તમે જોવો છો એ? હવે હાલત જોઈને જ આયા અમે અહીંથી જ આયા. બધું પકાવીને તમે હા બગડી તો જાય ઓલું રાખો અમે દરરોજ તાર. શું કરું 3 વર્ષ બે 3 વર્ષ થઈ ગયા લગન ને. હું કઈ થાકી નવા કપડા પહેરીને બૂટ પહેરીને તો ખેતરમાં જાય પાણી કાઢવા. બે લીક પાછો બે હંતાઈ હંતાઈ તમને ખબર જ નહીં. ના ફોન ચાલુ આખો દાડો ઘેર ને ઘેર હોય પછી શું ખબર હોય? માર તો કરમ ફૂટી ગયા કે મારા બાપાએ મને આમની પાછળ વળે દીધી. તમે હો રાખો બગડી ના જાય. લે આપણે જોવા જઈએ. બેલી પાસે બે હાઈ કણ બેલી થોડી આવા મળવા હંતાઈ હંતાઈ આ મોણે મારું મોઢું કાળું કર્યું. હવે હું કોને હું મોઢું દેખાડું? બેલી હંતાઈ કે બે પાછળ સીધું કોને લઈને ખેતરોમાં તમે હો રાખો. કોણ નીકળે છે? બાપરે હું શું કહું. તારા કાકા લગન પહેલા આયા તારા મને જોવા ત્યારે મને શું કહેતા હતા, હું તારો નરેશ તું મારી સ્નેહલતા. મને શી ખબર કે 2 વર્ષ પછી આ ફિરોજી રાની નીકળશે અંદરથી. તો કાકા દરરોજ બે હોય એટલે મેં તમને કીધું તું તા. ખબર નહીં હવે કેવી હશે, કયા ગોમની હશે. મને ક્યારે મોઢું દેખાય અને રંગે હાથ આ લોકો આખા ગોમે જોયું છે. બોલો હું એકલી જ રહી ગઈ. જે ઘરની માણસ છે એને નહીં ખબર, બાકી આખા ગોમને ખબર છે કે કોકને લઈને ફરે છે. તો તમે દરરોજ ધ્યાન રાખતા હોય તો તમને બધી ખબર પડે. કેટલું ધ્યાન રાખું, વધારે ધ્યાન રાખું તો બધા મને શું કે વેમેલું બૈરું. આ જુઓ આ શું કરે? જુઓ ખાલી. બરો સમય આજ સધી રહી જબરી વેળા